ભારત સરકાર અધિનિયમ 1935। તો મિત્રો ભારત સરકાર અધિનિયમ 1935 છે એની અંતર્ગત શેની ચર્ચા કરવામાં આવી? તો આપણે અગાઉથી જોયેલું હતું કે દ્વૈત શાસન પદ્ધતિ હતી, જે આપણી કંપની હતી એ એક વહીવટી સંસ્થા અને રાજકીય સંસ્થા તરીકે કામ કરતી, એને સમાપ્ત કરવામાં આવી। અને બીજું શું કરવામાં આવ્યું? તો મિત્રો ભારત સરકાર અધિનિયમ 1935 અંતર્ગત જ આપણે જે 11 રાજ્યો હતા એ સમયના, એની અંદર શું કરવામાં આવ્યું? તો કે એની અંદર દ્વિગૃહી ધારાસભાની નિમણૂક કરવામાં આવી। બરાબર છે મિત્રો? તો ટોટલ આપણી પાસે જે 11 રાજ્યો હતા એની અંદરથી 6 રાજ્યો એવા છે જેની અંદર શેની નિમણૂક કરવામાં આવી? તો કે એની અંદર દ્વિગૃહી ધારાસભા છે એની નિમણૂક કરવામાં આવી। અને મિત્રો ભારત સરકાર અધિનિયમ 1935 અંતર્ગત જ શેની સ્થાપના કરવામાં આવી હતી? તો આ એક્ટ અંતર્ગત જ આપણે આરબીઆઈની સ્થાપના કરવામાં આવી હતી। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા એક્ટ અંતર્ગત કરવામાં આવી હતી? આ મિત્રો પ્રશ્ન જે છે એ ઘણી વખત ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, તો એક્ઝામની દ્રષ્ટિએ આપણા માટે અગત્યનું બને છે કે કયા એક્ટ અંતર્ગત આરબીઆઈની સ્થાપના કરવામાં આવી। તો મિત્રો ભારત સરકાર અધિનિયમ 1935 છે એ એક્ટ અંતર્ગત આરબીઆઈની સ્થાપના કરવામાં આવી। અને એ ઉપરાંત 1935 નિયમ અંતર્ગત જ શેની સ્થાપના કરવામાં આવી હતી? તો કે ભાઈ ફેડરલ કોર્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી, જે આગળ જતા સુપ્રીમ કોર્ટ તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ મિત્રો આપણે એક છેલ્લા નિયમની ચર્ચા કરવાના છીએ, જે નિયમને આપણે ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947 તરીકે ઓળખીએ છીએ। ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947। તો મિત્રો જેમ આપણે બધા જાણીએ છીએ તેમ કે ભાઈ આપણો દેશ ક્યારે આઝાદ થયો? તો કે 15 ઓગસ્ટ 1947। પણ મિત્રો ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947 છે ત્યારે શું કહેવામાં આવ્યું? તો કે ભાઈ ભારત અને પાકિસ્તાન, પહેલા શરૂઆતમાં શું હતું? તો કે ભાઈ અંગ્રેજો શાસન કરતા ત્યારે પાકિસ્તાન છે, ભારત છે, અફઘાનિસ્તાન બધો એક વિસ્તાર થઈ અને શું કહેતા? તો કે હિન્દ તરીકે ઓળખતા। પણ મિત્રો જ્યારે સ્વતંત્રતા મળી ત્યારે શું થયું? તો કે ભાઈ પાકિસ્તાન છે એને એવી માંગણી કરી કે અમારે અમારું અલગ દેશ જોઈએ, તો એના માટે પાકિસ્તાન અને ભારત બે સ્વતંત્ર ડોમિનિયન તરીકે રચના કરવામાં આવી। અને મિત્રો જ્યાં સુધી ભારત અથવા પાકિસ્તાન બંનેમાંથી પોતપોતાનું અલગ બંધારણ ન બને ત્યાર સુધી દેશનું શાસન છે એ કયા નિયમ અંતર્ગત કરવાનું સૂચવવામાં આવ્યું? તો કે એ ભારત સરકાર અધિનિયમ 1935 છે એ અંતર્ગત જે દેશનો વહીવટ છે એ ચલાવવાનું સૂચવવામાં આવ્યું। તો મિત્રો આપણે જે મુદ્દાની ચર્ચા કરી એની અંદર એક્ઝામની દ્રષ્ટિએ કયા કયા અગત્યના પોઈન્ટ્સ છે જેને આપણે યાદ રાખવા જોઈએ એની ચર્ચા કરી લઈએ। તો એની અંદર આપણી પાસે પહેલું છે કંપની શાસન, જે 1773 થી 1858 લગીનો છે। એની અંદર અગત્યના 4 જે આપણે નિયમો છે એની ચર્ચા કરી લીધી। એની અંદર કયો કયો નિયમ છે મિત્રો? તો એની અંદર આપણી પાસે છે એક છે નિયામક ધારો, જે કંપનીને નિયંત્રિત કરવા માટેનો હતો। બીજો આપણી પાસે છે પિટ્સ એક્ટ, જે કંપનીને બે વાણિજ્યિક અને રાજકીય સંસ્થા તરીકે અલગ કરવામાં આવી। ત્યારબાદ મિત્રો આપણી પાસે છે ચાર્ટર એક્ટ, ત્યારબાદ બીજો ચાર્ટર એક્ટ છે જેની આપણે અગાઉ ચર્ચા કરી લીધી। ત્યારબાદ મિત્રો આવે છે આપણી પાસે બ્રિટિશ તાજ શાસન। બ્રિટિશ તાજ શાસન છે એની અંદર અગત્યના કયા કયા નિયમો છે? તો મિત્રો એની અંદર આપણી પાસે ભારત સરકાર અધિનિયમ 1858 છે, 1861 છે, જેની અંદર અગત્યના જે મુદ્દાઓ હતા એની આપણે ચર્ચા કરી લીધેલી છે કે ભાઈ જ્યારે ભારત દેશ આઝાદ નહોતો થયો ત્યારે એના વહીવટ કરવા માટે કયા પ્રકારના અધિનિયમો અને કયા પ્રકારના નિયમો બનાવવામાં આવેલા હતા એની આપણે વિગતવાર ચર્ચા કરી લીધી છે। તો મિત્રો આવો આજે પાછો આપણે એક અગત્યનો ટોપિક એવો જ ભારતનું બંધારણ સભા છે એની ચર્ચા કરીએ। તો મિત્રો બંધારણ સભા છે એની રચના શેના માટે કરવામાં આવેલી હતી? તો કે ભાઈ ભારત જે છે એનું બંધારણ બનાવવાનું છે, એના માટે જે સભ્યો છે એની બનેલી સભા, એટલે એને જ આપણે બંધારણ સભા તરીકે ઓળખીએ છીએ। તો મિત્રો સર્વપ્રથમ બંધારણ છે એની માંગણી કોના દ્વારા કરવામાં આવી હતી? તો બંધારણની માંગણી સર્વપ્રથમ 1934ની અંદર એમ.એન. રોય દ્વારા કરવામાં આવી હતી। તો મિત્રો 1934ની અંદર એમ.એન. રોય એટલે કે
માનવેન્દ્રનાથ રોય દ્વારા બંધારણ સભાની માંગણી કરવામાં આવી અને મિત્રો ત્યારબાદ 1935ના વર્ષની અંદર કોંગ્રેસ દ્વારા બંધારણની સત્તાવાર માંગણી કરવામાં આવી. બરાબર છે મિત્રો. 1935ની અંદર કોના દ્વારા? તો કે કોંગ્રેસ દ્વારા શું કરવામાં આવ્યું? તો કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે બંધારણની માંગણી કરવામાં આવી. અને મિત્રો 1922ની અંદર જ ગાંધીજીએ શું કીધેલું હતું? તો કે ભાઈ ભારતનું બંધારણ જે બને એ કેવું હોવું જોઈએ? તો કે ભારતના લોકો છે એને અનુરૂપ આવે એ પ્રકારનું હોવું જોઈએ. બરાબર છે મિત્રો. તો બંધારણ સભા છે એ 1933માં એમ એન રોય દ્વારા અને 1935ની અંદર કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી. બરાબર છે. તો મિત્રો બંધારણ છે એનું બનવાની શરૂઆત ક્યારથી થઈ ગયેલી હતી? તો કે ભાઈ જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો એના પહેલાંથી જ બંધારણ બનવાની શરૂઆત થઈ ગયેલી હતી. બરાબર છે. તો બંધારણ છે એની પ્રથમ બેઠક ક્યારે મળી હતી અથવા તો બંધારણ સભા છે એની પ્રથમ બેઠક ક્યારે મળેલી હતી? તો મિત્રો પ્રથમ બેઠક આપણને ક્યારે મળી? તો કે 9 ડિસેમ્બર 1946ની અંદર. બરાબર છે. તો મિત્રો 9 ડિસેમ્બર 1946ની અંદર બંધારણ સભાની પ્રથમ બેઠક મળી. તો એની અંદર કેટલા સભ્યો રહેલા હતા? તો મિત્રો કુલ સભ્યો એની અંદર આપણી પાસે રહેલા હતા 389 સભ્યો, જેની અંદરથી 292 સભ્યો છે એ કોના હતા? તો કે ગવર્નર પ્રાંતના. ત્યારબાદ 93 સભ્યો છે એ ક્યાંના હતા? તો કે એ આપણા દેશી રજવાડા છે ત્યાંના હતા. અને મિત્રો જે 4 સભ્યો છે એ ક્યાંના હતા? તો કે એ આપણે ચીફ કમિશનર પ્રાંતના હતા. તો મિત્રો આવી રીતે ટોટલ કેટલા? 389 સભ્યો થયા. તો મિત્રો પ્રથમ બેઠક જ્યારે બંધારણની મળી એની અંદર શેની ચર્ચા કરવામાં આવી? તો કે ભાઈ ભારતનું બંધારણ છે એ કેવું હોવું જોઈએ અથવા તો કયા કયા દેશ છે એના પાસેથી બંધારણની અંદર છે એ કયા કયા પ્રકારની વસ્તુઓ છે એ આપણે રાખી શકીએ એની ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ મિત્રો શું થયું? તો કે ભાઈ 1947ની અંદર આપણો દેશ છે એ શું થયો? તો કે આઝાદ થઈ ગયો. તો મિત્રો આ જે આપણે સભા છે એની અંદર જે ટોટલ સભ્યો રહેલા છે એની અંદર મુસ્લિમ સભ્યો હતા. એણે શું કર્યું? તો કે ભાઈ બંધારણ સભા છે એનો શું કર્યો? તો કે બહિષ્કાર કર્યો અથવા તો જે બંધારણ સભામાં રહેલા હતા એ બંધારણ સભામાંથી નીકળી ગયા અને જે પાકિસ્તાનમાં વયા ગયા તો ન્યાના બંધારણ માટે એ લોકોએ અલગ સભા બનાવી. તો મિત્રો આની અંદરથી ભારત દેશ આઝાદ થયા પછી ટોટલ કેટલા સભ્યો રહ્યા? તો કે 299 સભ્યો. બરાબર છે. પણ જ્યારે બંધારણ છે એનો સ્વીકાર કરવામાં આવ્યો તો એની અંદર ટોટલ કેટલા સભ્યો હાજર હતા? તો કે ભાઈ જ્યારે બંધારણ સભા દ્વારા બંધારણ છે એનો સ્વીકાર કરવામાં આવ્યો ત્યારે એની અંદર કેટલા સભ્યો રહેલા હતા? તો કે 284 સભ્યો. તો મિત્રો આ પોઈન્ટ એક્ઝામની દ્રષ્ટિએ આપણે અગત્યનો બને છે કે ભાઈ જ્યારે બંધારણ સભા દ્વારા બંધારણ છે એને સ્વીકારવામાં આવ્યું ત્યારે એની અંદર ટોટલ કેટલા સભ્યો રહેલા હતા? તો મિત્રો યાદ રાખજો 284 સભ્યો છે એમાં હાજર હતા અને એ લોકોએ સાઇન કરી અને શું કરેલું? તો કે ભાઈ ભારતનું બંધારણ છે એ અમે અમારી જાતને અર્પિત કરીએ છીએ અથવા તો ભારતના બંધારણનો અમે સ્વીકાર કરીએ છીએ. તો મિત્રો એક્ઝામની દ્રષ્ટિએ જે અગત્યનું છે એ આપણે અહીં લઈ લીધેલું છે. તો હવે આપણે વાત કરવાના છીએ કે ભાઈ ભારતનું બંધારણ છે બરાબર. તો દેશ આઝાદ થયો ત્યારે ક્યારે આપણે રાષ્ટ્રધ્વજ અને ક્યારે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન છે એનો સ્વીકાર કરેલો છે? તો યાદ રાખજો મિત્રો 22 જુલાઈ 1947ની અંદર શેનો સ્વીકાર કરવામાં આવ્યો? તો રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કરવામાં આવ્યો. બરાબર છે મિત્રો. અને 24 જાન્યુઆરી 1948 આ દિવસે શેનો સ્વીકાર કરવામાં આવ્યો? તો કે ભાઈ આપણું રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન આનો સ્વીકાર કરવામાં આવ્યો. ઘણા બધા મિત્રોને એવી તકલીફ થતી હોય કે ભાઈ રાષ્ટ્રગીત કોને કહેવું અને રાષ્ટ્રગાન છે એ કોને કહેવું, એની અંદર ઘણીવાર કન્ફ્યુઝન થતું હોય. તો મિત્રો યાદ રાખજો આપણું રાષ્ટ્રગીત છે એ કયું છે? વંદે માતરમ. અને રાષ્ટ્રગાન
જનમનગણ, એના માટે આપણે એક શોર્ટ ટ્રીક છે એને યાદ રાખીશું. ગાજર, ગાજર મતલબ તો રાષ્ટ્રીય ગાન, જ એટલે જનમનગણ, અને કોના દ્વારા લખાયેલું હતું તો કે ભાઈ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા. તો મિત્રો એના માટે એક શોર્ટ ટ્રીક યાદ રાખીએ, ગાજર એટલે કે રાષ્ટ્રીય ગાન જનમનગણ કોના દ્વારા લખાયેલું, રવિન્દ્રનાથ ટાગોર દ્વારા. બરાબર છે. તો મિત્રો આ બંધારણ સભા જે છે એની ટોટલ કેટલી બેઠકો મળેલી હતી તો કે 3 બેઠકો મળેલી હતી. એ 3 બેઠકો છે એની અંદર શેની ચર્ચા કરવામાં આવી તો ભાઈ પ્રથમ બેઠક છે આપણે 9 ડિસેમ્બર 1946 ની અંદર ટોટલ કેટલા સભ્યો છે એની ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ બીજી બેઠક જે છે એ મળી એની અંદર શું કરવામાં આવ્યું તો કે ભાઈ એની અંદર આપણે જે પ્રમુખ છે એને ચૂંટી કાઢવામાં આવ્યા અથવા તો એમની પસંદગી કરવામાં આવી. તો પસંદગી પામનાર કોણ હતું તો કે ભાઈ રાજેન્દ્ર પ્રસાદ છે એની પસંદગી કરવામાં આવી. અને આ મિત્રો એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે બંધારણ સભા છે એ બંધારણ ઘડવા માટે ભેગી થતી ત્યારે એના અધ્યક્ષ તરીકે કોણ રહેતું તો કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને જ્યારે બંધારણ સભા છે આપણી એ કામચલાઉ સંસદ તરીકે કામ કરતી ત્યારે અધ્યક્ષ તરીકે કોણ રહેતું તો કે જીવી માવડકર. તો મિત્રો ઘણી વખત આપણને એક્ઝામની અંદર એવા ક્વેશ્ચન પૂછાઈ ગયેલા છે કે ભાઈ જ્યારે બંધારણ સભા છે એ કામચલાઉ સંસદ તરીકે કાર્ય કરતી ત્યારે તેના અધ્યક્ષ તરીકે કોણ રહેલું હતું તો યાદ રાખજો મિત્રો, જીવી માવડંકર. બરાબર છે. તો મિત્રો આ જે બંધારણનો ખરડો છે એ તૈયાર થઈ ગયો. ત્યારબાદ એના 3 વાંચન થયા અને એ વાંચન છે એની અંદરથી બંધારણને પસાર કરવામાં આવ્યું. અને છેલ્લે મિત્રો 26 નવેમ્બર 1949ના દિવસથી શું કરવામાં આવ્યું તો કે ભાઈ બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો. તો મિત્રો યાદ રાખજો એક્ઝામની અંદર ઘણીવાર આપણને એવો ક્વેશ્ચન પૂછાય કે ભાઈ બંધારણ છે એનો સ્વીકાર ક્યારથી થયો તો એ સ્વીકાર છે આપણે 26 નવેમ્બર 1949 આ દિવસે શું કરવામાં આવ્યું હતું તો કે ભાઈ આ દિવસથી બંધારણ છે એનો સ્વીકાર કરવામાં આવ્યો. પણ મિત્રો જેમ તમે જાણો છો તે રીતના 26 જાન્યુઆરી 1950 છે એ દિવસને આપણે કયા દિવસ તરીકે ઓળખીએ છીએ તો કે ભાઈ સ્વતંત્રતા દિવસ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો 26 નવેમ્બર 1949 છે એને આપણે કયા દિવસ તરીકે ઓળખીએ છીએ તો મિત્રો 26 નવેમ્બર 1949 ને આપણે કાયદા દિવસ તરીકે ઓળખીએ છીએ. યાદ રાખજો મિત્રો ઘણી વખત એક્ઝામમાં આ ક્વેશ્ચન છે આપણને પૂછાઈ ગયેલો છે કે 26 નવેમ્બર 1949 ને કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે તો કાયદા દિવસ તરીકે. શા માટે તો કે એ દિવસે બંધારણ છે એનો સ્વીકાર કરવામાં આવેલો હતો. તો મિત્રો આ દિવસથી છે બંધારણના અમુક ભાગો જે છે એ આપણે દેશની અંદર લાગુ પડી ગયેલા હતા. તો આ જે છે 26 નવેમ્બર ત્યારથી બંધારણ છે એનો અમલ તો થયેલો, પણ કઈ રીતનો અમલ થયેલો તો કે મિત્રો આંશિક અમલ થયેલો. એના મહત્વના જે મુદ્દાઓ છે અને મહત્વના જે ભાગો છે એનો અમલ થઈ ગયેલો હતો, પણ બંધારણ જે છે એનો સંપૂર્ણપણે અમલ ક્યારથી થયો તો કે ભાઈ 26 જાન્યુઆરી 1950થી. તો મિત્રો 26 જાન્યુઆરી 1950 થી કેમ, એના અગાઉના દિવસોથી કેમ નહીં તો એની સાથે એક જોડાયેલી ઘટના છે જેની આપણે ચર્ચા કરશું. તો કે ભાઈ 1929ની અંદર આપણું લાહોર અધિવેશન ભરાણું. જ્યારે અંગ્રેજો આપણા દેશ પર શાસન કરતા ત્યારની વાત કરું છું કે 1929ની અંદર લાહોર અધિવેશન ભરાણું, જેની અંદર શેની ચર્ચા કરવામાં આવી હતી તો કે ભાઈ આઝાદી વગર પૂર્ણ સ્વતંત્રતાની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર છે મિત્રો. 26 જાન્યુઆરી 1929ના દિવસે શું કરવામાં આવ્યું હતું તો કે ભાઈ પૂર્ણ સ્વરાજ્ય છે એની માંગણી કરી અને એ દિવસની ઉજવણી કરવામાં આવી. તો મિત્રો એટલા જ માટે 26 જાન્યુઆરી 1950ના દિવસને આપણે કયા દિવસ તરીકે ઓળખીએ છીએ તો કે સ્વતંત્રતા દિવસ તરીકે. એટલા માટે 26 જાન્યુઆરી 1950થી બંધારણ છે એનો સંપૂર્ણપણે અમલ કરવામાં આવ્યો. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે બંધારણ છે એ કેટલા દિવસમાં થયું અને એના માટે કેટલો ખર્ચો થયેલો. તો મિત્રો બંધારણ છે એ બનાવવા માટે ટોટલ 2 વર્ષ 18 મહિના અને 11 દિવસ જેટલો સમયગાળો લાગેલો હતો. બરાબર છે મિત્રો. બંધારણ બનાવવા માટે ટોટલ કેટલા દિવસ લાગેલા હતા તો કે ભાઈ 2 વર્ષ 18 મહિના અને 11 દિવસ જેટલો સમયગાળો લાગેલો હતો. અને એના માટે ખર્ચ કેટલો થયેલો હતો તો કે ભાઈ 64 લાખ. બરાબર છે મિત્રો. બંધારણ બનાવવા માટે ટોટલ 64 લાખ રૂપિયાનો ખર્ચો થયેલો છે.
અને 2 વર્ષ 11 મહિના અને 18 મહિના અને 11 દિવસ જેટલો સમયગાળો લાગેલો છે. તો મિત્રો બંધારણ બનતું હતું એની અંદર ટોટલ કેટલા સત્રો મળેલા હતા? તો યાદ રાખજો મિત્રો, ટોટલ 111 સત્રો મળેલા હતા. શેના માટે? તો કે ભાઈ બંધારણ છે એને બનાવવા માટે. અને બંધારણ છે એને એક બીજા નામથી પણ આપણે ઓળખીએ છીએ. તો બીજું નામ શું છે? જો તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો બંધારણ છે આપણું, બરાબર, એ બનાવવા માટે એક અગત્યની સમિતિઓ છે એ રચાયેલી હતી. તો એની અંદર મેન અગત્યની જે સમિતિઓ છે એની આપણે ચર્ચા કરશું.